સ્વામિનારાયણાય અક્ષર પુરુષોત્તમાય સ્વાહા. અત્યારે હવે યજ્ઞનું આયોજન કર્યું છે. યજ્ઞ એ આપણી પ્રાચીન સંસ્કૃતિ છે. એનાથી વિશ્વમાં શાંતિ પ્રસરે છે. આખી દુનિયામાં શાંતિ પ્રસરે, બધા જ સુખી થાય એવી પ્રાર્થના આપણે કરવી. સગા સંબંધીઓને પણ આ લાભ અપાવો. આ તો ખરેખર મહાયજ્ઞ થશે. આ યજ્ઞમાં જોડાનાર તમામ ભક્તો ભાવિકોને મહારાજ તને મને ધને સુખિયા કરે એ જ આશીર્વાદ.